સ્ટુડન્ટ્સ જે પણ અત્યારે 11th-12thમાં છે એમના માટે તો આ બેસ્ટ મોટિવેશન છે જ, પણ જે લોકો અત્યારે આ પ્રાઇઝ મેળવી રહ્યા છે લાસ્ટ યરના સ્ટુડન્ટ્સ, એમની કેરિયરનો આ ગોલ્ડન ટાઈમ હવે શરૂ થઈ ગયો છે. એમણે જે અચીવ કર્યું 11th-12thમાં એ ફર્ધર ચાલુ રહે અને લાઈફમાં ખૂબ આગળ વધો એ માટે મારા તરફથી તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. કાચબાવાળી વાર્તા સાંભળી છે ને, તો એ કાચબાઓ એવા હોય છે ને કે પોતાનું મેદાન નથી છોડતા અને જે મેદાન ના છોડે ને કદી હારતા નથી. એ સૌથી બેસ્ટ કેટલી નોકરી લીધી અને છોડી, લીધી અને છોડી, લીધી અને છોડી, આવું ત્યારે કરી શકે.